બધાની એ તકલીફ છે કે મન ભાગી જાય છે. મન કંટ્રોલમાં રહેતું નથી. હાથ પગ કંટ્રોલમાં છે. તમે ઈચ્છો તો તમે હાથ ઊંચો કરો ને, તમારા કમાન્ડ પ્રમાણે જ હાથ પગ ચાલે છે. પણ જ્યારે મનની વાત આવે છે તો એમ લાગે છે કે એ મારા કંટ્રોલમાં નથી, ઉલટું હું એના કંટ્રોલમાં છું. હું એના કંટ્રોલમાં છું એનો અર્થ હું ચિંતા કરવા ઈચ્છતો નથી, પણ ચિંતા થઈ જ જાય છે. હું આ પ્રસંગે કોઈનો ઉત્કર્ષ જોઈને, કોઈની વૃદ્ધિ જોઈને, કોઈનો વિકાસ જોઈને ડિસ્ટર્બ થવા ઈચ્છતો નથી, પણ ડિસ્ટર્બ થઈ જાઉં છું. આ પ્રસંગને હવે મને પાછો યાદ કરવો નથી, સંઘરી રાખવો નથી, પણ સંઘરાઈને રહે છે ને વારંવાર બહાર આવે છે. આવું તમે અનુભવો છો કે નહીં? હજી હું કરતા મૂકતો નથી એની અંદર, પણ આવી સ્થિતિ તમે અનુભવો છો કે નહીં? કે હાથ પગ બધું કંટ્રોલમાં, આંખ પણ કંટ્રોલમાં, કોક વાર કહું તો કાન પણ કંટ્રોલમાં. ભલે દરવાજા છે નહીં તો બી તમે ઈચ્છો કે મારે આ પીપુડી વાગે છે પણ મારે એ સાંભળવી નથી, અને ગમે તે રીતે તમે કોશિશ કરીને કરી શકો, પણ મનની બાબતમાં ડિસ્ટર્બ નથી થવું, થઈ જાઓ છો. ચિંતા નથી કરવી, થઈ જાય છે. સંગ્રહ કરવો નથી, સંગ્રહ થઈ જાય છે. થઈ જાય છે એમાં કોઈ કારણ જ નથી, એટલે કોઈ કર્તા રૂપે કારણ નથી. તું ઘસડાઈ જાય છે, તું ક્રોધિત થઈ જાય છે, એટલે ભોગતા છે પણ કરતા નથી. આ એક નવી ફિલોસોફી સ્ટાર્ટ કરી તમે, જેમાં કરતા ન હોય પણ ભોગતા હોય. સમજાય છે? તો આવી સ્થિતિ છે. હવે મનને ઠેકાણે કઈ રીતે લાવવું, આ આપણો પ્રશ્ન છે, સમસ્યા છે અને પ્રશ્ન છે. સદગુરુ સમજાવે છે કે અહીંયા બળ કરતા કળનો ઉપયોગ કરવાનો છે, હોશિયારીનો ઉપયોગ કરવાનો છે, સમ્યક જ્ઞાનનો ઉપયોગ કરવાનો છે. અહીંયા હાથ પગમાં શસ્ત્ર લઈને, હાથમાં શસ્ત્ર લઈને, પગને સજ્જ કરીને કોઈ હુમલો કરવા જવાનો નથી, ઉલટી સમજણથી કામ કરવાનું છે. કોઈ જંગમાં કોઈ શત્રુને હરાવવા જતા હોય ને એમ કહેવામાં આવે કે બુદ્ધિ વાપરો, કળ વાપરો, અક્કલ. તો કળમાં બરાબર પહેલું એ આવે કે દુશ્મનની વીકનેસ શું છે, કારણ કે એના ઉપર અટેક કરીને કંઈક પ્રાપ્ત કરી શકાય. મનની વીકનેસ શું છે ને તે પકડો. પહેલા એક ચીજ હું તમને સમજાવું. મન પરાવલંબી છે. મનને જે જોઈએ છે એ ઇન્દ્રિયો વડે જ એને મળે છે. વાત સાચી કે નહીં? ઇન્દ્રિયો વડે જ એને સુંદર દ્રશ્ય જોવાનું મન થયું છે તો આંખની જરૂર પડશે, ગંધની જરૂર પડી તો નાકની પડશે, રસની જરૂર પડી સ્વાદની તો જીભની જરૂર પડશે, સ્પર્શ સુખ માટે સ્પર્શેન્દ્રિયની જરૂર પડશે, એવી રીતે જ કર્ણેન્દ્રિયની જરૂર પડશે. ઇટ ઇઝ ડિપેન્ડન્ટ ઓન ઇન્દ્રિય. આ મનની એક સિસ્ટમ છે. તો આ તમારો ઉપાય છે. ખબર નહીં શું છે, આ ચોમાસાની મોસમમાં રાત પડે ને જીવ સૃષ્ટિ સજાગ થઈ જાય છે. અને હું અહીંયા જીવ સૃષ્ટિ બોલું એટલે જીવડાની સૃષ્ટિ. શું શું કન્ડિશન બને છે? રાત જોઈએ, તમારા રૂમમાં લાઈટ જોઈએ, અને ત્રીજું કોઈ કહેશે દરવાજા બારી બારના ખુલ્લા હોવા જોઈએ. બારી બારના ખુલ્લા છે એટલે બહારથી બધી જીવાત જીવડા વગેરે ભીતર આવે છે. આમાં દોષ કોનો છે? ચોમાસાનો છે, જીવડાનો છે, બહારના ખુલ્લા છે તેનો છે? શેનો છે દોષ? તો ચોમાસા, પણ એ ના કારણે તું દુઃખી થતો નથી. ચોમાસાના કારણે જીવડા થાય છે, વાત બરાબર, પણ એ ચોમાસાના કારણે તું દુઃખી થતો નથી. જીવડાના કારણે તને દુઃખ થાય છે બરાબર, પણ એ તારા દુઃખનું કારણ નથી. કારણ કે જો બારી બારના બંધ કર્યા હોય તો આ જીવાતો બહાર હોવા છતાં પણ તું દુઃખી ન થાય. તો દોષ કોનો નીકળ્યો? સંતો કહે છે કે સમાજમાં અઘટિત દ્રશ્યો, સમાજમાં મલિન વાતો, સમાજમાં મોહક લાલચો, આ બધું તો રહેવાનું જ છે.
એટલે કે એક તો બહાર કલયુગના પ્રભાવથી આ બધી ચીજો છે સમાજમાં, એટલે કે ચોમાસાના પ્રભાવથી જીવડા છે, નંબર 1. નંબર 2, અંદર દીવો છે, અંદર લાઇટ છે, અર્થાત તમારી અંદર એ સંબંધીનું ગમે તેટલી તમે ના પાડો પણ એ રસ છુપાયેલો છે, હજી પડેલો છે. ખૂબ સત્સંગ, ખૂબ સેવા અને ખૂબ બિઝી રહેવાથી તમને એ રસને એની સંધિ નથી થતી, એટલે તમને એવો ડાઉટ, તમને એવું લાગે છે કે એ રસ હવે રહ્યો નથી, પણ એ રસ છે. અને ત્રીજું છે, બારી બહારના ખુલ્લા છે, માટે પેલા બહારના જીવડા ભીતરના તમારા એ લાઇટ આગળ આવે છે. અને એવી રીતે જ તમારા ઇન્દ્રિયના દરવાજા ખુલ્લા છે, માટે એ ભીતર આવે છે. અને તેથી જ તમે જોશો તો હે પ્રભુના પાઠમાં વચન નયન યમ નાય. યમ એટલે શું ખબર ને? સળિયા, જાલી, બારી બારણાના સંબંધમાં. જેમ બારી બારણામાં તમે સળિયા મૂકી દો તો બહારની ચીજ આવી ન શકે, જીની જાલી મૂકી દો તો પેલા મચ્છરો અંદર ના આવી શકે. આ યમ, આ વચન અને નયનમાં જે યમ જોઈએ, સંયમ જોઈએ, વિવેક જોઈએ, એ તારામાં છે. ક્યાં છે એ જાલી, ક્યાં છે એ બારી બારણાનું બંધ થવા રૂપ વિવેક અને સંયમ જીવનમાં? જો 3 પ્રકારના મહેમાનો તમારા ઘરે જોયા, કોઈને ત્યાં મહેમાનો આવતા હોય છે, તો 3 પ્રકારના મહેમાન હશે. એક મહેમાન જેને તમે નોતર્યા છે, ઇન્વાઇટ કર્યા છે, અને તમારું ઇન્વિટેશન સ્વીકારીને એ ઉપકાર કરીને આવે છે. એ આવે છે ત્યારે તમને બહુ ગમે છે, આનંદનું કારણ પણ બને છે. તમે એનો સત્કાર કરો છો અને વળી આગ્રહ કરો છો, જમીને જજો, આજની રાત રોકાઈ જજો, એમ કરીને આગ્રહ બી કરો. આવા પ્રકારના એક મહેમાન, કરેક્ટ? બીજા પ્રકારના મહેમાન છે જેને તમે નોતર્યા નથી, આવી પહોંચ્યા પણ તમને ગમે છે. એ આવી પહોંચ્યા, તમને ગમે છે, તમે સત્કાર બી કરો છો અને જે આગળ યથા યોગ્ય કરવાનું એ કરો છો, કારણ કે એનાથી તમને આનંદ આવે છે. ભલે તમે ઇન્વાઇટ નહોતા કર્યા પણ આવી ગયા તે તમને ગમે છે. ત્રીજા તો તમે સમજી જ ગયા છો, ઇન્વાઇટ નથી કર્યા, આવી પહોંચ્યા, ગમતા નથી, ઇનડિરેક્ટલી ઓર ડિરેક્ટલી એ જાય, જલ્દી જાય, રોકાય નહીં, એવા તમે પ્રયત્ન કરો છો. આ 3 પ્રકારના મહેમાન. એવા જ 3 પ્રકારના મલિન વિચારો કે ભાવો છે. મલિન વિચારો 3 પ્રકારના. પહેલા પ્રથમ મહેમાનને કેટેગરી હતા એવા, તમને જ અમુક મલિન ભાવો ગમે છે, તમે એને નોતરો છો. યુ ઇન્વાઇટ, ઇટ કમ્સ, યુ આર હેપી, તમે એનો સત્કાર કરો છો અને તમે આગ્રહ કરો છો કે વધારે રહે, કારણ કે એમાં તમને મીઠાશ વર્તે છે. પણ એ છે મલિન, ખોટા છે. એટલે તમારે ત્યાં આવે છે, થોડો ટાઈમ રહે છે, અને તમે આમ તેમ જરા ગયા હોય તો તમારા જ ઘરનું સોનું ચોરી જાય છે. પછી તમને ખેદ થાય છે કે ફરિયાદ થાય છે. એવી જ રીતે આ ખરાબ વિચારો તમે જ ઈચ્છો છો, તમે બોલાવો છો, એ આવે છે, તમે પોષો છો, પંપાલો છો, એ જ તમારી પવિત્રતા અને પ્રસન્નતા રૂપી સોનું ચોરી જાય છે. આ એક હકીકત. કેન યુ રિલેટ? બીજા પ્રકારના મહેમાન જેવા અમુક પ્રકારના મલિન વિચારો છે જેને તમે નોતર્યા નથી પણ આવી જાય છે. આવી જાય છે છતાં તમને ગમે છે. ગમે છે કેમ? કારણ કે તમે એને પંપાલો. એક વિકલ્પમાંથી બીજા વિકલ્પમાંથી ત્રીજા વિકલ્પની શૃંખલા લાંબી ચાલે છે. તમે વચમાં થોડી સાયરન પણ વાગે છે કે અરે તારે તો આમ કરવું, પણ છતાં એ પ્રમત્ત ભાવના કારણે તમે એને ચાલવા દો છો. એટલું જ નહીં, આસક્તિના કારણે તમને મજા પણ આવે છે. વાત બરાબર છે?
અને હવે ત્રીજા પ્રકારના મહેમાન જેવા મલિન વિચારો, જેને તમને નોતર્યા નથી, છતાં એ ચારિત્ર મોહના ઉદયથી, એ ઉદયના નિમિત્તથી આવી ગયા છે. એ આવી ગયા છે એ તમને ગમતું નથી, તરત તમે જાગૃત થઈ જાઓ છો. ડિરેક્ટલી ઓર ઇનડિરેક્ટલી તમે એના માટે કોઈ ને કોઈ એ ચાલ્યા જાય એના માટે પ્રયત્ન કરો છો. સતત જાગૃતિ. ગાંધીજી એક સલાહ આપી હતી કે કુવિચારનો વિચાર ના કરતા. તે આ ત્રણ મહેમાન દ્વારા તમને બરાબર સમજાય કે કુવિચારનો વિચાર એટલે નોતરું નહીં આપતા. એટલે જે પેલું તમે બોલો ને આવી જાય છે, આવી જાય છે, તમને ખ્યાલ નથી, એ તમારું જ ઇન્વિટેશન છે. કે આ ઇન્વિટેશન તમે ક્યારેક લાસ્ટ ટાઈમ જ્યારે આ કુવિચાર આવ્યા અને એ પ્રસંગ પૂરો થયો ત્યારે એક છેલ્લું સંસ્કાર ગમાનો સંસ્કાર હતો, નિષેધનો કે ધિક્કારનો સંસ્કાર નહોતો. એના માટે તમે કીધું ઠીક છે. કેટલાક લોકોનું કેવું લૂઝ વલણ, ભૂલ થઈ ગઈ, ઠીક છે. એવી રીતે લૂઝ વલણના કારણે પાછું બીજી વાર આવે છે, ત્યારે કોઈ વાર એ નોતાર્યા વિના બી હોય, પણ અંદર રહેલો ગમાના કારણે પાછું એ ગમવા લાગે પણ છે. તમારી ભૂમિકા જે વિચારની ભૂમિકા છે, તેથી વિચાર વિલ બી ધ મોસ્ટ એફિશિયન્ટ સાધના ફોર યુ, કારણ કે તમારી ભૂમિકા વિચારની છે અને વિચારની ભૂમિકા એ મુખ્ય સાધન છે સિલેક્ટ યોર વિચાર. અને વિપરીત આવી જાય તો સબસ્ટિટ્યુટ ધેટ વિચાર. રેસ્ટોરન્ટમાં જાઓ તમે સિલેક્ટ કરી શકો. સાધક તરીકે તમને આ સિલેક્ટ કરતા આવડવું જોઈએ. અત્યારે તમારે એ વિચાર, આ અત્યારના વિચાર મારું ભાવિ નિશ્ચિત કરવાનું છે. આ ભાવમાં મને સમ્યક દર્શન થશે કે આ ભાવમાં મને સમ્યક દર્શન ન થાય, એ આ 10:30 વાગ્યાના ભાવો વિચારો નક્કી કરવાના છે. નાઉ સિલેક્ટ વેરી ક્લિયરલી, યુ નો કે શું કરવાના તમે. ચલો ખોટા આવી પણ ગયા, સબસ્ટિટ્યુટ. વિવેક, જાગૃતિ અને અપ્રમાદ. વિવેક, આ ખોટું છે, મને સારું જોઈએ છે, અથવા તો મને આ વિચાર જોઈએ છે, વિવેક. પછી ખોટું આવી જાય ત્યારે આ જાગૃતિ. અને પ્રમાદ દૂર કરીને એ કાર્ય કરો, સબસ્ટિટ્યુટ કરવાનું. વાત સમજાય છે?